નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારી નોકરી ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 10ના પાઠ્યપુસ્તક પર આધારિત ગુજરાતી સાહિત્ય વિશે જાણીશું, જે ગુજરાતની કેટલીક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતું હોય છે। અને વિડીયોની અંદર આપેલા આઈ બટન ઉપર ક્લિક કરીને તમે અમારા વિડીયો જોઈ શકો છો। અને ઇંગ્લિશ ગ્રામર, ગુજરાતના મેળા અને બંધારણ વિશેના વિડીયો જોવા માટે વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેની ઉપર વિઝિટ કરીને પણ તમે અમારા વિડીયો જોઈ શકો છો। તો ચલો આજે આપણે આપણો લેસન સ્ટાર્ટ કરીએ। તેમાં પ્રથમ છે નરસિંહ મહેતા। તેમનો સમય 15મી સદી। નરસિંહ મહેતાનો જન્મ ભાવનગરના તળાજામાં થયો હતો। નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? ભાવનગરના તળાજામાં થયો હતો અને મૃત્યુ માંગરોળમાં થયું હતું। નરસિંહ મહેતાએ પોતાના બાળપણનો સમય જૂનાગઢમાં વિતાવ્યો હતો। નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકેનું પણ બિરુદ મળેલું છે। નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકેનું પણ બિરુદ મળેલું છે। પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે હો। પછી હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલા વગેરેના પદોમાં તેમની કવિતા જોવા મળે છે। પછી નરસિંહ મહેતાની કેટલીક કૃતિઓ છે કે સામળસાનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર અને જારીના પદ એ નરસિંહ મહેતાની મહત્વની કૃતિઓ છે। પરીક્ષાની અંદર પૂછાઈ શકે કે સામળસાનો વિવાહ અને કુંવરબાઈનું મામેરું એ કોની કૃતિઓ છે? તો નરસિંહ મહેતાની। હવે આગળ વાત કરીએ ગંગા સતી। ગંગા સતીનો જન્મ 1846ના રોજ થયો હતો અને અવસાન 1894ના રોજ થયું હતું। ગંગા સતીનું પૂરું નામ ગંગાબા કહળસંગ ગોહિલ। ગંગા સતીનું પૂરું નામ ગંગાબા કહળસંગ ગોહિલ। તેમનો જન્મ ભાવનગર જિલ્લાના અરાજપરામાં થયો હતો। પછી ગંગા સતી સમાધિ લેતા પહેલાં તેમના શિષ્યા પાનબાઈને 52 દિવસ સુધી એક રત્ન સંભળાવી હતી। ગંગા સતી છે તેમને સમાધિ લેતા પહેલાં કોને 52 દિવસ સુધી એક રત્ન સંભળાવી હતી? તો પાનબાઈને 52 દિવસ સુધી એક રત્ન સંભળાવી હતી। હવે ગંગા સતીના કેટલાક જાણીતા પદો છે કે વીજળીના ચમકારે, મેરુ રે ડગે, શીલવંત સાધુને અને ભક્તિ કરવી તેને। એ ગંગા સતીના જાણીતા પદો છે કે વીજળીને ચમકારે, મેરુ રે ડગે, શીલવંત સાધુને અને ભક્તિ કરવી તેને એ તેમના જાણીતા પદો છે। હવે આગળ વાત કરીએ અશોક ચાવડા, જેઓ બે દિલ તેમનું ઉપનામ અથવા બે દિલના નામે તેઓ વિખ્યાત હતા। તેમનો જન્મ 23/8/1978ના રોજ થયો હતો। અશોક ચાવડાનું પૂરું નામ અશોક પીતાંબર ચાવડા। અશોક ચાવડાનું વતન સુરેન્દ્રનગર જિલ્લાનું મંડાસર ગામ છે। અને અશોક ચાવડાની ગઝલ સંગ્રહ જોઈએ કે પગલા તળાવમાં અને પગરવ તળાવમાં। કઈ પગલા તળાવમાં અને પગરવ તળાવમાં એ તેમની ગઝલ સંગ્રહ છે। અને ડાળખીથી સાવ છૂટા પ્રતિબંધ કવિતાનો સંગ્રહ પણ અશોક ચાવડાનો છે। હવે અશોક ચાવડાને કેટલાક એવોર્ડ મળેલા છે કે સાહિત્ય અકાદમી, દિલ્હીનો યુવા પુરસ્કાર અને ગુજરાત સાહિત્ય અકાદમીનો યુવા પુરસ્કાર એ અશોક ચાવડાને એનાયત થયો હતો। હવે આગળ વાત કરીએ વિનોદ જોશી। વિનોદ જોશીનો જન્મ 13/8/1955ના રોજ થયો હતો। વિનોદ જોશીનું પૂરું નામ વિનોદ હરગોવિંદદાસ જોશી અને વિનોદ જોશીનું વતન બોટાદ છે। હવે વિનોદ જોશીના કેટલાક કાવ્ય સંગ્રહ છે ઝાલર વાગે જૂઠડી, શિખંડી, ટુંડીલ અને ટુંડિકા એ વિનોદ જોશીના કાવ્ય સંગ્રહ છે। પછી અભિપ્રેત, નિવેશ, રેડિયો નાટક સ્વરૂપ, સિદ્ધાંત, સોનેટ તેમના વિવેચન ગ્રંથો છે। કયા? અભિપ્રેત, નિવેશ, રેડિયો નાટક સ્વરૂપ, સિદ્ધાંત, સોનેટ તેમના વિવેચન ગ્રંથો છે। કોના? વિનોદ જોશીના। હવે આગળ વાત કરીએ હરીન્દ્ર દવે। હરીન્દ્ર દવેનો જન્મ 19/9/1930ના રોજ થયો હતો અને અવસાન 29/3/1995ના રોજ થયું હતું। હરીન્દ્ર દવેનું પૂરું નામ હરીન્દ્ર જયંતિલાલ દવે। હરીન્દ્ર દવેનું વતન ગંભર જે કચ્છ જિલ્લામાં છે। તેઓ વ્યવસાય પત્રકાર હતા। હરીન્દ્ર દવે વ્યવસાય શું હતા? પત્રકાર હતા। હવે તેમની કેટલીક નવલકથાઓ છે અગનપંખી, પળના પ્રતિબિંબ, માધવ ક્યાંય નથી, મુખવટો, અનાગત અને ગાંધીની કાવડ એ હરીન્દ્ર દવેની નવલકથાઓ છે। હવે હરીન્દ્ર દવેના કાવ્ય સંગ્રહ તો આસવ, મૌન, સૂર્યોપનિષદ, હયાતી એ હરીન્દ્ર દવેના કાવ્ય સંગ્રહ છે। કયા? આસવ, મૌન, સૂર્યોપનિષદ, હયાતી એ તેમના કાવ્ય સંગ્રહ છે। હરીન્દ્ર દવેને રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને દિલ્હીનો એવોર્ડ એનાયત થયા હતા। હવે આગળ વાત કરીએ કવિ કલાપી। મોસ્ટ આઈએમપી કે જન્મ 26/1/1874ના રોજ થયો હતો અને અવસાન 9/6/1900ની અંદર થયું હતું। કલાપીનું મૂળ નામ એટલે કે સુરસિંહજી તખતસિંહજી ગોહિલ। મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે કલાપીનું પૂરું નામ શું છે અથવા મૂળ નામ શું છે? તો સુરસિંહજી તખતસિંહજી ગોહિલ એ કલાપીનું મૂળ નામ છે। અમરેલી જિલ્લાના લાઠીના રાજવી પરિવારમાં તેમનો જન્મ થયો હતો। કોનો?
કવિ કલાપી એટલે કે સુરસિંહજી તખતસિંહજી ગોહિલનો જન્મ અમરેલી જિલ્લાના લાઠીના રાજવી પરિવારમાં થયો હતો. પછી કાશ્મીરનો પ્રવાસ એ કવિ કલાપીનો પ્રવાસ ગ્રંથ છે. હવે આગળ વાત કરીએ જયંત પાઠક. તેમનો જન્મ 20/10/1920 રોજ થયો હતો અને અવસાન 1/3/2003 થયું હતું. જયંત પાઠકનું પૂરું નામ જયંત હિંમતલાલ પાઠક તેમનું પૂરું નામ છે. પછી જયંત પાઠકનો જન્મ ગોઠ કે જે પંચમહાલ જિલ્લામાં થયો હતો. જયંત પાઠકનો જન્મ ગોઠ કે જે પંચમહાલ જિલ્લામાં થયો હતો. મરમર, સંકેત, વિસ્મય, મૃગ્યા, અનુનય એ તેમના કવિતા સંગ્રહ છે. કયા કયા? મરમર, સંકેત, વિસ્મય, મૃગ્યા, અનુનય એ તેમના કવિતા સંગ્રહ છે. અને ક્ષણોમાં જીવું છું એ તેમની કવિતાનો ગ્રંથ છે. તો આપ સર્વનો આભાર મિત્રો. મને આશા છે કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.